Innovation is power. The power to walk down never before known paths. The power to drive the transforming world today. The power to break the shackles of conventional and conquering it. We enable you to break the old. We are the Gujarat Technological University, the International Innovative University.
गुड मॉर्निंग. आज ने अपना सेशन नो विषय छे केमिकल इंजीनियरिंग. केमिकल इंजीनियरिंग शू छे, एना स्कोप शू छे, ऑपर्च्युनिटी केटली छे अने धोरण 12 साइंस पछी आपणे केमिकल इंजीनियरिंग ने करियर शू काम बनावू जोईए एना માટેનું માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાયેલા છે ડોક્ટર અનંત દેસાઈ સર. ગુડ મોર્નિંગ સર. વેરી ગુડ મોર્નિંગ. ડોક્ટર અનંત દેસાઈ સર એ હાલમાં જનરલ મેનેજર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ વિભાગ જય કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ આણંદમાં કામ કરી રહ્યા છે. સરને 19 વર્ષનો ઇન્ડસ્ટ્રી અને એકેડેમિક્સનો એક્સપિરિયન્સ છે. આ અગાઉ તેઓ પ્લાન્ટ પ્રોડક્શન કલર્સ ડિવિઝન અતુલ લિમિટેડ વલસાડ, ઇન્ચાર્જ પાયલોટ પ્લાન્ટ ટેકનોલોજી યુનિટ અતુલ લિમિટેડ વલસાડ, સિનિયર સાયન્ટિસ્ટ સેન્ટ્રલ રિસર્ચ લેબ અતુલ લિમિટેડ વલસાડ, ડેપ્યુટી હેડ R&D IPC લોન્સન કિરી કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ વડોદરા, યુનિટ હેડ લોક્સિમ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ વડોદરામાં ફરજ બજાવી ચૂક્યા છે. તેમની એક્સપર્ટાઇઝ ફિલ્ડના 15 પણ વધારે રિસર્ચ પેપર તેઓએ નેશનલ અને ઇન્ટરનેશનલ જર્નલમાં પબ્લિશ કર્યા છે. આ સાથે સ્ટ્રેટેજિક પ્લાનિંગ, કોસ્ટ રિડક્શન, પ્રોડક્શન મેનેજમેન્ટ, પ્રોજેક્ટ એન્જિનિયરિંગ, મેન્ટેનન્સ મેનેજમેન્ટ, QMS ઇમ્પ્લિમેન્ટેશન એન્ડ કમ્પ્લાયન્સ, ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ, ઇન્સ્ટોલેશન એન્ડ કમિશનિંગ, લેબોરેટરી ઓપરેશન વગેરે તેઓના એક્સપર્ટાઇઝ એરિયા છે. તો આ હતું સરનું ઇન્ટ્રોડક્શન. સેશન શરૂ કરતા પહેલા હું ડોક્ટર મિરલ ઠક્કર, હેડ ઓફ કેમિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ, SN પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર ઉમરાક, આપનું વિદ્યાભારતી ટ્રસ્ટ અને SN પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું સર. તો આપણે આજે શરૂ કરીએ છીએ આજનું સેશન કે જેમાં આપણે સર સાથે બેઝિક કેમિકલ એન્જિનિયરિંગ શું છે અને 12 સાયન્સ પછી એને કરિયર કેવી રીતે બનાવી શકાય તે વિશે ચર્ચા કરીશું. તો સર, વિદ્યાર્થીઓનો પહેલો તો કોમન ક્વેશ્ચન એ હોય છે કે કેમિકલ એન્જિનિયરિંગ શું છે અને એને આપણે કેવી રીતે કરિયરમાં ડેવલપ કરી શકીએ, તો એના અંગે તમે શું વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શકો કે વોટ ઇઝ કેમિકલ એન્જિનિયરિંગ? પ્રેક્ટિકલી જોવા જઈએ તો કેમિકલ એન્જિનિયરિંગ છેલ્લા 20-25 વર્ષથી હોટ કેક રહેલો ટોપિક છે. દરેક વિદ્યાર્થી 12th સાયન્સ પાસ આઉટ કરીને સૌથી પહેલું પ્રેફરન્સ કેમિકલ એન્જિનિયરિંગ બ્રાન્ચને આપે છે, પર્ટિક્યુલરલી ગુજરાતમાં. કેમ કે વાપીથી લઈને અંકલેશ્વર સુધીનો જે આપણો પટ્ટો છે, જેને બિફોર 25 યર્સ આપણે એને કહેતા હતા ગોલ્ડન ટ્રેક, જે એશિયાનું મોટું કેમિકલ હબ કહેવાય છે, એ આપણા ગુજરાતમાં છે. એટલે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે અને ગુજરાતની બહારના વિદ્યાર્થીઓ માટે પણ, કે જે લોકોને કેમિકલમાં ઇન્ટરેસ્ટ છે અથવા કેમિકલ એન્જિનિયરિંગમાં આગળ કરિયર બનાવવા ઈચ્છે છે, તો ગુજરાત એ એક એવી જગ્યા છે કે જ્યાંથી સૌથી પહેલું પ્રેફરન્સ કેમિકલ એન્જિનિયરિંગને અપાતું હતું. સેકન્ડ પોઝિશન પર આવતું હતું મિકેનિકલ એન્જિનિયરિંગ, જે છેલ્લા 4-5 વર્ષથી એનો ટ્રેન્ડ ચેન્જ થયો છે અને છેલ્લા 10 વર્ષમાં જોવા જઈએ તો કમ્પ્યુટર ટેકનોલોજીનું ડેવલપમેન્ટ એટલું બધું છે, એટલે વિદ્યાર્થીઓમાં ટેકનોલોજીમાં જે લોકોને ઇન્ટરેસ્ટ હોય છે એ લોકો કમ્પ્યુટર ફિલ્ડમાં જાય છે. પણ હવેનો સિચ્યુએશન એવી છે કે કેમિકલ એન્જિનિયરિંગ કંપનીઓમાં પણ ડિફરન્ટ ટેકનોલોજીસ ઇમ્પ્લિમેન્ટ થાય છે, એટલે જે કમ્પ્યુટરની મોટી મોટી કંપનીઓ કહેવાય છે એ લોકો પણ કેમિકલ એન્જિનિયરને કમ્પ્યુટરની કંપનીમાં જોબ આપે છે. કેમ કે કેમિકલ એન્જિનિયરિંગ રિલેટેડ જે સોફ્ટવેર રેડી કરવાના હોય છે એને માટે કેમિકલ એન્જિનિયરિંગનું નોલેજ ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે સૌથી પહેલી વસ્તુ એ છે કે જે સ્ટુડન્ટ્સના માઇન્ડમાં હોય છે કે કેમિકલ એન્જિનિયર એટલે ફક્ત સોફ્ટવેર પર કે પ્લાન્ટમાં જઈને કામ કરવાનું, એ હવે ટ્રેન્ડ રહ્યો નથી. અને બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ખાલી ગુજરાતમાં નહીં પણ આપણે એક્રોસ ધ ઇન્ડિયા પણ જો જોઈએ તો કેમિકલમાં એશિયન કન્ટ્રીઝમાં ચાઇના અને ઇન્ડિયા બે ડોમિનન્ટ છે. અને કરંટ પોઝિશન COVID-19 લઈને પણ આપણે કન્સિડર કરીએ તો ચાઇનામાં ઘણી બધી મલ્ટીનેશનલ કંપનીઝ જે ઇન્વેસ્ટ કરવા જઈ રહી હતી
તે હવે ત્યાં સ્ટોપ થયું છે અને એ આખું માર્કેટ ઇન્ડિયન અને અધર એશિયન કન્ટ્રીઝમાં શિફ્ટ થશે એટલે કેમિકલ એન્જિનિયરિંગ માટે સ્કોપ ઘણો મોટો છે. થેન્ક યુ સો મચ સર. પછી આનાથી આગળ જઈએ તો વિદ્યાર્થીઓને એવું પણ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે હાલમાં માર્કેટમાં જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઘણી ઓછી છે, તો કેમિકલ એન્જિનિયરિંગ કર્યા પછી જોબ મળતી નથી, એવું પણ સ્ટુડન્ટ્સનું કહેવું હોય છે કે કેમિકલ એન્જિનિયરિંગ કર્યા પછી જોબ સ્કોપ ઘણો ઓછો હોય છે કે એ લોકોને જોબ મળતી નથી, તો એના માટે આપણે શું એ લોકોને ગાઈડ કરી શકીએ? પ્રેક્ટિકલ વસ્તુ જોવા જઈએ તો એવું નથી કે જોબ મળતી નથી, પણ જે જોબનો ટ્રેન્ડ છે કેમિકલ એન્જિનિયરિંગ, બેઝિકલી તમે જો સ્ટુડન્ટ્સ એવું ઈચ્છતા હોય કે ફ્રોમ ડે વન એ લોકોને કેબિન મળે, લેપટોપ મળે અને ઓફિસમાં બેસીને કામ કરવાનું હોય, તો એ ફિલ્ડ નથી. કેમ કે સોફ્ટ ફ્લોર પર કામ કરવું પડશે, ઇન્ડસ્ટ્રીઝની અંદર જવું પડશે, ત્યાંની પ્રોસેસ સમજવી પડશે, ઇમ્પ્લિમેન્ટ કરવું પડશે, તો ડે બાય ડે ડેવલપમેન્ટ થશે. એવું નથી કે તમે માર્કેટમાં આવ્યા એટલે ઇમિડિયેટ તમારી સામે જોબ ઓપોર્ચ્યુનિટીઝ બહુ બધી ઊભી છે અને તમને 5 ડિજિટ્સ કે 6 ડિજિટ્સમાં સેલરી સાથે તમને કંપની ઇમિડિયેટ હાયર કરી. પણ એટ ધ સેમ ટાઈમ જોબ ઓપોર્ચ્યુનિટીઝ પૂરી છે. જેવું મેં પહેલા પણ કીધું કે વાપીથી લઈને અમદાવાદ સુધી આખું કેમિકલ હબ છે અને અમે ફેક્ટરીમાં અમે એવરી યર નહીં તો 25 થી 50 કેમિકલ એન્જિનિયર એવરી યર અમારે લેવાના થાય છે, ફ્રેશર્સ જેની વાત કરીએ. અને સેમ એક્સપિરિયન્સ 25 થી 50 એક્સપિરિયન્સ કેમિકલ એન્જિનિયર અમે એવરી યર રિક્રુટ કરીએ છીએ. એટલે ઓન એન એવરેજ 100 એન્જિનિયર તો ખાલી મારી એક કંપનીમાં અમે રિક્રુટ કરીએ છીએ. એવી 1000 થી ઉપર કેમિકલ કંપની આપણા ગુજરાતમાં છે અને બીજી ઘણી બધી નવી કેમિકલ મલ્ટીનેશનલ કંપનીઝ આવી રહી છે. એટલે જોબ માટે તો નો ડાઉટ બહુ સરસ ઓપોર્ચ્યુનિટી છે. પણ હા, જે ડ્રોબેક છે એ એ છે કે સ્ટુડન્ટ એવું ઈચ્છતો હોય કે સુરતનો સ્ટુડન્ટ છે તો એને સુરતમાં જ જોબ મળે, ભરૂચનો સ્ટુડન્ટ છે તો એને ભરૂચમાં જ જોબ મળે, અમદાવાદનો છે તો એને અમદાવાદમાં મળે. તો એ એક આપણું લિમિટેશન છે કે જે આપણે ગુજરાતી સ્ટુડન્ટ્સમાં કહીએ હોમ સિકનેસ, આપણે આપણી સિટી છોડી. એ તો પ્રોબ્લેમ સર એક હોય જ છે. આજકાલની જનરેશનના સ્ટુડન્ટ્સને ઘરની બહાર નથી નીકળવું હોતું કે સરાઉન્ડિંગમાં નજીકમાં જોબ મળતી હોય ત્યાં સુધી અહીંયાથી ભરૂચ જવા પણ નથી માંગતા કે અંકલેશ્વર જવા પણ નથી. એક્ઝેક્ટલી, એટલે એ એ એ મેન્ટાલિટીમાંથી બહાર આવવું પડશે. અને બીજું કે અગર સ્ટુડન્ટ એવું વિચારતો હોય કે મને મારા ઘરની પાસે જોબ કરવી છે, તો પહેલા 5 વર્ષ અધર દેન હોમ ટાઉન એ બીજી સિટીમાં જઈને આવે. એટલે જ્યારે એને કેરિયર ગ્રોથ માટે આગળ જ્યારે એને મૂવ કરવું હોય ત્યારે એ હોમ ટાઉનમાં મૂવ કરી શકે. મારું હોમ ટાઉન સુરત છે. કેમિકલમાં મેં જ્યારે મેં મારું કેરિયર સ્ટાર્ટ કર્યું ત્યારે અતુલ લિમિટેડથી સ્ટાર્ટ કર્યું હતું. ત્યારથી લઈને આજે 20 વર્ષ થયા મારી જોબને, પણ મેં એક પણ દિવસ સુરતમાં જોબ કરી નથી. એટલે એ જો તમારી તૈયારી હોય તો સ્કાય ઇઝ ધ લિમિટ. રાઈટ સર. બીજો એક ક્વેશ્ચન એવો હતો કે સર ઇન્ડિયામાં વધારે સ્કોપ છે કે પછી ફોરેનની અંદર કેમિકલ એન્જિનિયરિંગના વધારે સ્કોપ છે, એટલે કે બી કેમિકલ એન્જિનિયરિંગ કર્યા પછી આપણે અહીંયા જોબ કરવી જોઈએ કે પછી ફર્ધર સ્ટડી કરવું જોઈએ કે પછી યુએસમાં જઈને કેમિકલ એન્જિનિયરિંગની જોબ કરવી જોઈએ? મેં એવો ટ્રેન્ડ જોયો છે, પહેલા ખાલી મોટી મોટી કોલેજીસમાં એવું હતું, લાઈક આપણે વાત કરીએ તો આઈસીટી મુંબઈ, તો આઈસીટી મુંબઈ છેલ્લા 10 વર્ષથી એવું ફેસ કરતું હતું કે ગ્રેજ્યુએશન સ્ટુડન્ટ્સ ત્યાંથી કરે અને માસ્ટર્સ ફોરેન જઈને કરે. એ પહેલા 10 વર્ષ પહેલા જોઈએ તો મેટ્રો સિટીઝનો એવો ટ્રેન્ડ હતો, લાઈક મુંબઈ દિલ્હી આ બધી જગ્યાએ આવું ચાલતું હતું. હવે એ ટ્રેન્ડ ઓવરઓલ એક્રોસ ધ ઇન્ડિયા આવી ગયો છે કે સ્ટુડન્ટ્સ અંડર ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન ની સ્ટડીઝ જે તે કોલેજ વિસમાંથી કરે અને આફ્ટર ડેટ માસ્ટર્સ માટે એ ફોરેન જાય. એ એક ટ્રેન્ડ છે. જરૂરી નથી કે ફોરેન જઈને તમે સારું ભણીને આવશો, અને એવું પણ જરૂરી નથી કે અહીંયા રહીને તમે ખરાબ ભણશો. વસ્તુ એ છે કે તમારો ઇન્ટરેસ્ટ શેમાં છે, તમારું પ્લાનિંગ શેમાં છે. અગર તમે ઇન્ડસ્ટ્રીમાં જોબ કરવા ઈચ્છો છો તો તમારા માટે માસ્ટર્સની મેન્ડેટરી રિક્વાયરમેન્ટ નથી, પણ તમે એકેડેમિક્સમાં જવા માંગો છો તો માસ્ટર્સ અને પીએચડી એ તમારી મેન્ડેટરી રિક્વાયરમેન્ટ.
એટલે જો તમારો કરિયર ગોલ તમારો ફિક્સ હોય કે ભાઈ મને એકેડેમિક્સમાં જવું છે તો તમે ફોરેનથી માસ્ટર્સ કે પીએચડી કરીને આવો તો ઇટ ઇઝ ગુડ. પણ જો તમે લોકલી તમારી જોબ કરવી છે, તમે કંપનીઝમાં જોબ કરવા માંગો છો અને તમારો ફોરેન સેટલ થવાનો કોઈ પર્પઝ નથી તો તમે ઇન્ડિયામાં પણ સારું અર્નિંગ કરી શકો છો. મેક્સિમમ જે ડિફરન્સીસ હોય છે એ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ ફોરેન જાય છે અને ત્યાંની લાઈફસ્ટાઈલથી ઇમ્પ્રેસ થાય છે, નહીં કે ત્યાંની ઓર્ગેનાઇઝેશન. સેમ વસ્તુ જો દરેક પર્સન અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરે તો એ જ વસ્તુ તમે અહીંયા પણ બહુ સારી રીતે કરી શકો છો. સો હું પ્રેક્ટિકલી બ્રેઇન ડ્રેઇનથી અગેન્સ્ટ છું. એટલે ઘણા સ્ટુડન્ટ્સને ઘણી વખત એવું જ ફીલ થાય છે કે હવે ઇન્ડિયામાં તો કંઈ રાખ્યું નથી, અહીંયા જોબ સ્કોપ છે નહીં. અને બેઝિકલી જે ફ્રેશર્સ બહાર નીકળે છે એ લોકોનું તો કહેવું એવું જ છે કે ગમે તેમાં એન્જિનિયરિંગ કરો પણ અત્યારે જોબ સ્કોપ નથી. પણ એકચ્યુઅલીમાં એવું નથી, જોબ સ્કોપ તો છે પણ એ લોકો પોતાનું થિયરી પ્રેક્ટિકલ નોલેજ ઇમ્પ્લિમેન્ટ કરે તો. એટલે હજુ એક વધારે આની અંદર હું એડિશન કરીને તમને સવાલ પૂછવા માંગુ છું સર, કે તમારા મતે થિયરી નોલેજ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે પ્રેક્ટિકલ? સી, નોલેજ બંને રીતનું ઇમ્પોર્ટન્ટ છે. ઓનલી થિયરેટિકલ નોલેજ પણ કામનું નથી. જો તમે બહુ બધું ગેઇન કર્યું છે પણ તમે પ્રેક્ટિકલી તમે એને ઇમ્પ્લિમેન્ટ નહીં કરો તો ઇટ ઇઝ નોટ યુઝફુલ. પણ તમારું થિયરેટિકલ નોલેજ અને એનો પ્રેક્ટિકલ એપ્રોચ, જેને આપણે પ્રેક્ટિકલી કહીએ છીએ સ્કિલ પર્સનની ડિમાન્ડ માર્કેટમાં છે. તમે જેટલું સ્ટડી કર્યું છે એટલું જ તમે પ્રેક્ટિકલી પણ ઇમ્પ્લિમેન્ટ કરશો અને એ તમારો એક્સપિરિયન્સ ગેઇન થશે, એનાથી તમારું ડેવલપમેન્ટ થશે. અને દેટ સ્કિલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ચાહે તમે એક વસ્તુમાં એક્સપર્ટ હો, ચાહે તમે 10 વસ્તુમાં એક્સપર્ટીઝ કરો, પણ જે કરો એ પ્રોપર અને બેસ્ટ એપ્રોચથી કરો તો તમારું 100% માર્કેટમાં ડિમાન્ડ છે. સર, તમારા માટે સ્કિલ ડેવલપમેન્ટ માટે બીજા કયા કયા કોર્સિસ વિદ્યાર્થીઓએ કરવા જોઈએ જેથી કરીને થિયરી પ્રેક્ટિકલ નોલેજની સાથે સાથે એ લોકો પોતાની સ્કિલ પણ ડેવલપ કરી શકે? સે, હું એવું નથી કહેતો કે ખાલી કોર્સિસ કરવા જોઈએ. પ્રેક્ટિકલી કેમિકલ એન્જિનિયરિંગની વાત કરીએ, જો આપણે કેમિકલ એન્જિનિયરિંગ રિલેટેડ હોઈને એની વાત કરીએ તો ઘણા બધા કમ્પ્યુટર રિલેટેડ કોર્સ આવે છે કે જેમાં કેમિકલ એન્જિનિયરિંગનો યુઝ થતો હોય છે. ઘણા બધા એવા સોફ્ટવેર પણ હોય છે જેના સર્ટિફિકેશન કોર્સિસ થતા હોય છે. હું કોઈ પણ એક પર્ટિક્યુલરનું નામ નહીં લઈશ, પણ સ્ટુડન્ટ્સને પણ એ આઈડિયા આવશે જેમ જેમ એ લોકો આગળ જતા જશે. એટલે કેમિકલ એન્જિનિયરિંગમાં એ એક સ્કોપ સારો છે. પણ હું સર્ટિફિકેશન કે કોઈ સ્ટડી રિલેટેડ કોર્સિસની વાત નથી કરતો. સ્ટુડન્ટ્સ ડિફરન્ટ લેંગ્વેજીસ શીખી શકે, મેનેજરિયલ સ્કિલ શીખી શકે, મેનેજમેન્ટ શીખી શકે, કોઈકને ઇન્ટરેસ્ટ હોય સ્વિમિંગમાં તો સ્વિમિંગ શીખી શકે, કોઈને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય તો સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ લઈને આગળ કરી શકે. એ એક એવી એક્ટિવિટી છે કે જે તમારી અંદર રહેલી એબિલિટીને બહાર લાવે. એને માટે તમારી અંદર જે બેસ્ટ વસ્તુ હોય, તમે આર્ટ કરતા હોય તો આર્ટ કરો, ક્રાફ્ટ કરતા હોય તો ક્રાફ્ટ કરો. કેમિકલ એન્જિનિયરિંગ તમે એઝ અ પ્રોફેશન સિલેક્ટ કર્યું છે, પણ એની સાથે તમારી અંદર રહેલી જે સ્પેશિયલ એબિલિટીઝ છે એને તમે સાથે બહાર લાવો. રાઈટ. બીજો એક સવાલ સ્ટુડન્ટ્સ તરફથી છે સર, કે વિદ્યાર્થીઓ પોસ્ટ ગ્રેજ્યુએટ અમુક સ્ટુડન્ટ્સ જે કરવા માંગતા હોય છે તો એ લોકોએ પોસ્ટ ગ્રેજ્યુએટ કરવું હોય તો એ લોકો ગેટની પ્રિપેરેશન કરવી જોઈએ કે પછી પોસ્ટ ગ્રેજ્યુએટ કરવા માટે IELTS કે TOEFLની પ્રિપેરેશન જો કરવી હોય તો એ લોકોએ એની શરૂઆત કયા વર્ષથી કરવી જોઈએ? સી, ગેટની પ્રિપેરેશન અગર માસ્ટર્સ કરવું છે તો ઇટ ઇઝ વેલ એન્ડ ગુડ. અને હું એવું સમજુ છું કે જો તમે ડે 1 થી ગેટની પ્રિપેરેશન કરશો તો તમારે એટ ધ એન્ડ ઓફ એક્ઝામિનેશન તમારે ઓછી મહેનત કરવી પડશે. અને જો તમે છેલ્લા 1 વર્ષમાં મહેનત કરશો તો તમારું એ ટાઈમ તમારે એમાં વધારે આપવો પડશે. અને તમે સ્ટડી અને ગેટ બંનેને તમે પછી કોરિલેટ કરવા જશો અને બંને જગ્યાએ તકલીફ પડે. એના કરતાં મારું સજેશન એવું છે કે જેવું તમારું સેમેસ્ટર 1 સ્ટાર્ટ થઈ જાય, રોજના 2-2 કલાક તમે ગેટ માટે આપો તો તમે આરામથી ક્રેક કરી શકો. રાઈટ. એટલે એવું પણ એ લોકોને આપણે મેસેજ કન્વે કરી શકીએ કે જે ફંડામેન્ટલ એ લોકો જે સબ્જેક્ટમાં જે સેમિસ્ટરમાં પ્રિપેર કરે છે, જો એ જ ફંડામેન્ટલ એ લોકો એ સેમિસ્ટરથી થોડું થોડું પાકું કરતા જાય તો કદાચ ગેટ ક્લિયર કરવા માટે એ લોકોને એડિશનલ મહેનતની જરૂર નહીં પડે. એક્ઝેક્ટલી. એનાથી બહુ ઇઝીલી તમે તમારું, કેમ કે તમારું રિધમ એમાં સેટ હોય સેમિસ્ટર વાઇઝ,
એટલે તમારા માટે જે બેઝિક્સ હોય એ ક્લિયર થઈ જાય અને એનાથી તમારે માટેનો ક્રેક કરવાનું ઈઝી થઈ જાય છે. ઓકે સર, બીજો એક સવાલ એવો છે કે આ બ્રાન્ચમાં હમણાં સરકારી નોકરીનો શું સ્કોપ છે? ઘણા બધા, ફક્ત આ બ્રાન્ચ માટે નહીં પણ દરેક જગ્યાએ આ એક કોમન ક્વેશ્ચન છે કે સરકારી નોકરીનો શું સ્કોપ છે. સરકારી નોકરી માટે બેઝિક રિક્વાયરમેન્ટ ગ્રેજ્યુએશન હોય છે. એટલે જો બીઈ કેમિકલને તમે ગ્રેજ્યુએટ કરી શકતા હોવ તો જેટલી બીકોમ બીએ કે બીએસસી થયેલા ને સ્કોપ છે એટલો કેમિકલ એન્જિનિયરનો છે. રાઈટ સર, આગળ આપણે વાત કરીએ તો કેમિકલ એન્જિનિયરિંગમાં હમણાં કઈ નવી ટેકનોલોજી ઉપર કામ થઈ રહ્યું છે કે ટેકનોલોજી અપગ્રેડેશન જે ચાલે છે? તો પહેલા એની વાત કરીએ તો કે અવર્સ વધારે થાય પ્રોડક્શનની અંદર, કે કોઈ ટેકનોલોજીમાં કઈ પ્રોબ્લેમ આવેલો હોય તો એના અપગ્રેડેશન વિશે વાત કરીએ, તો તમે થોડુંક એવું માર્ગદર્શન પણ આપો કે કઈ નવી ટેકનોલોજી અપગ્રેડેશન ઉપર અત્યારે કેમિકલ એન્જિનિયરિંગમાં કામ થઈ રહ્યું છે. ગવર્નમેન્ટ અને પર્ટિક્યુલર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ આજની તારીખમાં જે સૌથી મોટો પ્રોબ્લેમ ફેસ કરી રહી છે એ છે એન્વાયરમેન્ટ. એટલે એવી દરેક નવી ટેકનોલોજી કે જે ગ્રીનર એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરતી હોય, લેસ પોલ્યુશન થતું હોય, અથવા તમારી પ્રોડક્ટ મેક્સિમમ યીલ્ડ આપતી હોય, એવી દરેક ટેકનોલોજી આજની તારીખમાં ઇન્ડસ્ટ્રીઝમાં વેલકમ કરવામાં આવે છે. એટલે જે તમે જો ઓવરઓલ સિનારીઓ છેલ્લા 20-25 વર્ષનો જોયો હોય, તો હું પર્ટિક્યુલર અંકલેશ્વરની વાત કરું તો તમે ટ્રેન કે બસમાંથી પાસ થતા હતા તો અંકલેશ્વર પાનોલી આવે એટલે તમને ખબર પડી જતી હતી કે ભાઈ અંકલેશ્વર આવ્યું બેક બીકોઝ ઓફ કેમિકલ સ્મેલ. પણ તારીખે જો તમે ટ્રેન કે બસમાંથી પાસ છો તો તમને નથી ખબર પડતી કે તમે અંકલેશ્વર ક્રોસ કર્યું. સો આ એ જ વસ્તુ છે જે માર્કેટમાં ડિમાન્ડ છે. રાઈટ સર, બીજો એક પ્રોબ્લેમ બ્રાન્ચ સિલેક્શન વખતે સ્ટુડન્ટ્સને એ પણ આવતો હોય છે કે મેલ છે કે ફિમેલ. ઘણી બધી વખત એવું થતું હોય છે કે ગર્લ્સ હોય છે તે અવોઇડ કરે છે જનરલી કેમિકલ એન્જિનિયરિંગ લેવા માટે. તો શું આ બ્રાન્ચ એવી છે? હું તો છું જ, મેં તો ઇવન પીએચડી કરી લીધું છે, બટ અત્યારની જનરેશન એવી છે કે જે લોકો એવું વિચારે છે કે ગર્લ્સ થઈને, એક છોકરી થઈને કેમિકલ એન્જિનિયરિંગ કરીને શું કરીશું. તો આ બ્રાન્ચ શું મેલ અને ફિમેલ બંને માટે થઈને સમાન તક પૂરી પાડે છે તમારા મતે? હું થોડું એડિશન કરીને કહીશ, મેલ, ફિમેલ અને ટ્રાન્સજેન્ડર ત્રણે સમાન પૂરી તક આપે છે. ઓકે, આપણે હંમેશા મિસ કરી જઈએ છીએ ટ્રાન્સજેન્ડર, જેને ગવર્નમેન્ટે પણ એટલી જ ઓપોર્ચ્યુનિટીઝ આપી છે અને દે ઓલ્સો ડિઝર્વ ધ સેમ ક્લાસ ઓફ લાઈફસ્ટાઈલ અને એમને પણ એટલા જ પૂરા રાઇટ્સ છે. એટલે હું તમને એડિશનલી કહીશ કે નોટ ઓનલી ગર્લ્સ માટે, મેલ, ફિમેલ અને ટ્રાન્સજેન્ડર ત્રણે ત્રણને સેમ ઇક્વલ ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરે છે. એટલે ગર્લ્સ કેન્ડિડેટ્સને એવું બિલકુલ વિચારવાની જરૂર નથી કે કેમિકલ એન્જિનિયરિંગમાં શું સ્કોપ છે. મારી કઝિન સિસ્ટરને મેં ફોર્સફુલી કેમિકલ એન્જિનિયરિંગ કરાવેલું હતું, ઇવન દો એને ઇન્ટરેસ્ટ હતો એન્વાયરમેન્ટ. મેં એને કીધું હતું, કેમ કે સી ઇઝ ફ્રોમ બરોડા ઇટસેલ્ફ, અને મેં એને ટ્રેન્ડ જોયો હતો કે આગળ ફ્યુચર શું ટ્રેન્ડ આવવાનો છે. અને આજની તારીખમાં એ મને બહુ પ્રેમથી કહે છે કે ભાઈ તમે મને ફોર્સફુલી કરાવ્યું હતું પણ આજે હું બહુ ખુશ. એ તો એકદમ સાચી વાત છે સર, કે જ્યારે આપણે બ્રાન્ચ સિલેક્શન કરતા હોઈએ છીએ ત્યારે સ્ટુડન્ટ્સને એટલો આઈડિયા નથી હોતો કે આ બ્રાન્ચનો ફ્યુચર સ્કોપ શું હશે, અને એટલા માટે થઈને કદાચ એ લોકો જો તમે તમારા ફ્રેન્ડ્સ ને લીધે તમે કોલેજ સિલેક્ટ કરતા હો તો એવું બિલકુલ નહીં કરતા, કેમ કે જે તમારા ફ્રેન્ડ્સ છે લાઈફ ટાઈમ તમારા ફ્રેન્ડ્સ રહેવાના છે. અને આજે તો ટેકનોલોજી એટલી ફાસ્ટ થઈ ગઈ છે કે ફિંગર ટિપ્સ પર તમે તમારા ફ્રેન્ડ્સના ટચમાં છો. સો કેરિયર સિલેક્શન માટે ફ્રેન્ડ્સ આ કોલેજમાં છે એટલે મારે આ કોલેજ લેવી છે એવું બિલકુલ નહીં. એવો જ એક મારો આગળનો પ્રશ્ન પૂછવાનો તમને એ જ છે કે એક 12th સાયન્સના સ્ટુડન્ટ છે, જ્યારે એ લોકોનું રિઝલ્ટ ડિક્લેર થઈ જાય છે પછીથી જ્યારે એમને કોલેજ ચૂઝ કરવાની હોય છે, તો એ લોકોને આપણે શું માર્ગદર્શન આપી શકીએ કે કોલેજ કેવી રીતે ચૂઝ થાય?
કે રિસર્ચ જોવાય, પીએચડી વાળા શિક્ષકો છે એટલે સારામાં સારું ફિલ્ડમાં પીએચડી કર્યા પછી શિક્ષકો ભણાવે છે, ફીસ શું છે, શું એ લોકો સ્કોલરશીપની સુવિધા આપે છે કે નહીં, એટલે આ બધી કઈ કઈ વસ્તુઓ એ લોકોએ કેર કરવી જોઈએ કે જ્યારે એ લોકો કોલેજ સિલેક્શન કરતા હોય ત્યારે. કોલેજ સિલેક્શન માટે સ્ટુડન્ટ્સના પોઈન્ટ ઓફ વ્યૂથી હું તમને કહું, જે મેં ટ્રેન્ડ જોયો છે કે સ્ટુડન્ટ્સ જનરલી એક તો ફ્રેન્ડ્સનું સિલેક્ટ કરે, મેં ઓલરેડી કીધું એમ, તો એ બિલકુલ નહીં કરવું જોઈએ. સેકન્ડલી જે ફોકસ કરવું જોઈએ તો આપણે પેરેન્ટ્સ શું કરે છે, સ્ટુડન્ટ સાથે બધી કોલેજીસની વેબસાઇટ ચેક કરે છે, ત્યાંની ફીસ ચેક કરે છે. નો ડાઉટ ફાઇનાન્સ ઇઝ વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર, પણ તમે 70,000 ફી ભરો છો કે 80,000 ફી ભરો છો, એ 10,000 રૂપિયાના ડિફરન્સ માટે તમે જો સારી વસ્તુ એવોઈડ કરતા હોય તો એ નહીં કરવી જોઈએ. સેકન્ડ થિંગ, પેરેન્ટ્સ જે મિસ કરે છે એ કે કોલેજમાં એડમિશન લેતા પહેલા પેરેન્ટ્સનું થિંકિંગ એવું હોય છે કે બધી કોલેજના કેન્ટીન કેવી છે, ફૂડ કેવું મળે છે, પેરેન્ટ્સ આવીને એ ખાસ જોશે, પણ એ લોકો એવું નથી જોતા કે ત્યાં ફેકલ્ટી કેવા છે, ફેકલ્ટી શું ભણાવે છે, એમનો સ્ટુડન્ટ્સનો પર્સન્ટેજ ઓફ પાસ આઉટ પર્સન્ટેજ રેશિયો શું છે, કોલેજનું રિઝલ્ટ શું છે, આ બધું એ લોકોએ જોવું જોઈએ. અને બીજું, પેરેન્ટ્સ માટે હું ખાસ એક એડ કરીને કહીશ કે પેરેન્ટ્સ જ્યારે એડમિશન લેવાનું હોય છે અથવા સ્ટુડન્ટ જ્યારે 12th સાયન્સમાં હોય છે અને એડમિશનની પ્રોસેસ કમ્પ્લીટ કરે છે ત્યાં સુધી પેરેન્ટ્સ એટલા બધા ટેન્સ રહે છે કે એમની પર શું પેલું મોટું રિસ્પોન્સિબિલિટી હોય છે, અને એટ ધ મોમેન્ટ ઓફ એડમિશન એ રિસ્પોન્સિબિલિટી પૂરી થઈ ગઈ એવું એમ એ લોકોનું થિંકિંગ હોય છે. પણ હું અહીંયા એમને રિક્વેસ્ટ કરીશ કે તમે જે બધી મહેનત કરીને તમે સારી કોલેજમાં તમારા ચાઇલ્ડનું એડમિશન લીધું છે, પછીના જે 8 સેમેસ્ટર છે એ થ્રુઆઉટ દે શુડ બી ઇન ટચ વિથ ધ પ્રોફેસર્સ, તો એ લોકોને ખબર પડશે કે એમનું ચાઇલ્ડ કેટલું સરસ રીતે આગળ સ્ટડી કરી રહ્યું છે અથવા નથી. બીજી એક વસ્તુ એવી છે સર કે ઘણા બધા વિદ્યાર્થીઓ 12th સાયન્સમાં ઓછા ટકા આવે અથવા તો 50-55% આવે તો પહેલા તો ડીમોરલાઇઝ થઈ જતા હોય, અને કદાચ જો ડીમોરલાઇઝ નહીં થાય ને એન્જિનિયરિંગ કરવા માંગતા પણ હોય તો એ લોકો એવો પ્રેફરન્સ આપે છે કે કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવું છે કે સિવિલ એન્જિનિયરિંગ કરવું છે, મિકેનિકલ એન્જિનિયરિંગ કરવું છે, પણ અનફોર્ચ્યુનેટલી કોઈ વાર ઓછા પર્સન્ટેજના કારણે એ લોકોને પોતાની મનપસંદ બ્રાન્ચ મળતી નથી. તો મનપસંદ બ્રાન્ચ જ્યારે ના મળે અને જે બ્રાન્ચમાં આપણને ઇન્ટરેસ્ટ નથી, કદાચ એવી બ્રાન્ચ આપણે લેવાની થાય તો એ બ્રાન્ચને આપણી પસંદ બનાવીને આપણે કેવી રીતે આગળ વધી શકીએ? હવે જ્યારે બ્રાન્ચ સિલેક્શનનો ક્વેશ્ચન હોય ત્યારે જેના હાયર પર્સન્ટેજ હોય ત્યારે કન્ફ્યુઝ થાય અને કઈ ફિલ્ડમાં જવું ને બધું હોય. નહીં ગમતી ફિલ્ડ મળી, ધેટ ડઝન્ટ મીન કે તમારું કેરિયર ત્યાં સ્ટોપ થઈ ગયું, બરાબર. ઘણી બધી જગ્યા એવી હોય છે કે જ્યાં તમારા ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ નથી હોતો, પણ જ્યારે તમે આગળ સ્ટડી કરતા જાઓ અને તમને એની અંદર જો 100% તમારું આપતા જાઓ તો તમે પણ એ ફિલ્ડમાં બહુ સારી રીતે આવી શકો. હું પ્રેક્ટિકલી વસ્તુ કહું તો કેમિકલ ફિલ્ડમાં ક્યારે મારો પ્રેફરન્સ નહીં હતો. આઈ વોઝ સિલેક્ટેડ ઇન ઇન્ડિયન નેવી, મને ડિફેન્સનો બહુ જ શોખ હતો, એપ્રુવલ લેટર આવી ગયો હતો, મેડિકલ ચેકઅપ થઈ ગયું હતું અને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની સાથે ઇન્ડિયન નેવીમાં એવું હોય છે કે પેરેન્ટ્સનું પરમિશન લેટર યુ હેવ ટુ સબમિટ, અને બિંગ અ ગુજરાતી ફાધર, મારા ડેડીએ મને ના કીધું ભાઈ તું ઘરમાં રહેશે તો ચાલશે પણ મારે તને ઇન્ડિયન નેવીમાં નથી મોકલવું. સો ડેટ વોઝ માય ફર્સ્ટ પ્રેફરન્સ. પણ દેશ સેવા તમે ખાલી ઇન્ડિયન નેવી કે એરફોર્સ જોઈન કરીને જ કરી શકો એવું નથી, તમે ઓનેસ્ટી તમારું કામ કરો, ડેટ ઇઝ ઓલ્સો અ પાર્ટ ઓફ તમારું રિસ્પોન્સિબલ નાગરિક બનીને તમે રહો, એ પણ તમારી એક દેશ સેવા છે. રાઈટ સર. બીજો એક સવાલ છે સર કે બીજી બ્રાન્ચ કરતા કેમિકલ એન્જિનિયરિંગ બ્રાન્ચ વિશે તમે શું ખાસ કહી શકો કે આ બ્રાન્ચમાં આગળ વધીને શું શું કરી શકાય છે, જે તમે આગળ પણ કહ્યું કે વાપીથી લઈને વલસાડ સુધી એટલે કે ભરૂચથી લઈને આ બાજુ વાપી સુધીનો જે બેલ્ટ ગણો તો આ ઝોનની અંદર સૌથી મોટું કેમિકલ હબ
અને ઇવન આ ઝોનની અંદર ને ગુજરાતમાં પણ આ સૌથી મોટું કેમિકલ હબ ગણાય છે. તો બીજી બધી બ્રાન્ચ કરતા કેમિકલ એન્જિનિયરિંગ કેમ ખાસ છે, એના વિશે તમે શું કહી શકો સર? જો નંબર્સની રીતે વાત કરીએ તો જે આપણી જીઆઈડીસી છે એ એશિયાની સૌથી મોટી જીઆઈડીસી કહેવાય છે. એટલે સમજો કે કેમિકલ કંપનીની અંદર મને એમબીએ થયેલા 5 માણસની જરૂર પડે, મિકેનિકલ એન્જિનિયર થયેલા 5 એન્જિનિયરની જરૂર પડે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર 5ની જરૂર પડે, ત્યારે કેમિકલ એન્જિનિયર 50ની જરૂર પડે. એટલે જ્યારે તમારી સામે તમે પાસ આઉટ થઈને બહાર નીકળો ત્યારે તમારી પાસે નંબર ઓફ ઓપોર્ચ્યુનિટીઝ વધારે હોય, જે બીજી બધી ફિલ્ડમાં તમારું જે લિમિટેશન્સ આવે છે. આજે જો હું મિકેનિકલ એન્જિનિયરિંગની વાત કરું તો મિકેનિકલ એન્જિનિયરનું સૌથી પહેલા માઇન્ડમાં એવું હોય કે મને એસઆર અથવા એલએનટી કંપની જોઈન કરવી છે અથવા ઇન ફ્યુચર હું આ કંપનીમાં જઈશ. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની વાત કરીએ તો ત્યારે 2-4 કંપનીના નામ લેશે. પણ જ્યારે કેમિકલ એન્જિનિયરની વાત કરશો તો તમે દરેક સિટીની અંદર 5-10 કંપની એવી કહેશો કે આ કંપનીમાં હું જોબ કરું તો મને મજા આવશે. એટલે નંબર ઓફ ઓપોર્ચ્યુનિટીઝ બીજી બધી ફિલ્ડ કરતા તમારી આમાં 10 ટાઈમ્સ વધારે થઈ જાય છે. એક્ઝેક્ટલી રાઈટ. ખાલી ચેન્જ કરવાની જરૂર છે એ લોકોએ પોતાની મેન્ટાલિટી, કે હું મારા ઘરની સરાઉન્ડિંગમાં રહીને જોબ કરું. એ જે મેન્ટાલિટી છે કે હું 10,000માં જોબ ના કરી શકું, હું એન્જિનિયર છું, એ જો સ્ટુડન્ટ પોતાની મેન્ટાલિટી થોડી ચેન્જ કરે તો આ ફિલ્ડ ઘણું વાસ્ટ છે. ઇવન કદાચ પહેલા 5 વર્ષ તમે સેલરી નહીં જુઓ, પહેલા 5 વર્ષ તમે ત્યાં શીખો છો અને પછી તમારું ડે બાય ડે તમારું જે 5 વર્ષનું લર્નિંગ છે એ તમને ફ્રુટફુલ તમને બેનિફિટ્સ આપશે ઇન ટર્મ્સ ઓફ ફાઇનાન્સ. મેં જ્યારે મારી જોબ સ્ટાર્ટ કરી હતી ત્યારે 2,000 રૂપિયા પણ સેલરી નહીં હતો. એટલે ત્યારે મને પણ એવું થતું કે આટલું બધું સ્ટડી કર્યા પછી, ઇવન હું કોલેજમાં ફર્સ્ટ હતો, અને ત્યાર પછી મને એમ થતું કે 2,000 રૂપિયા એને માટે મારે સુરતથી વલસાડ સુધી જવાનું, સવારે 5 વાગે ઉઠવાનું, 8 કલાક જોબ કરવાની, રાત્રે 8:30 વાગે આવું, ઘરે આવીને ખાઈને ઊંઘી જવાનું. એટલે એવું મેં પહેલા 5 વર્ષ સુધી મેં મારું ઇનપુટ્સ મેં આપ્યા, મને ઇનફેક્ટ સેલરી કરતા ખર્ચો વધારે થતો હતો, મને આવવા જવા. પણ મને એ ખબર હતી કે હું આ 5 વર્ષ ડેડિકેટેડલી કામ કરીશ તો આગળ મારું ફ્યુચર બ્રાઇટ થશે. અને દરેક નાનું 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 ઓપરેશન મેં અતુલ લિમિટેડમાં બહુ સરસ રીતે હું શીખ્યો, મને ઘણી બધી ફિલ્ડમાં ત્યાં કામ કરવાની ઓપોર્ચ્યુનિટીઝ મળી, અને બીકોઝ ઓફ ડેટ આજે હું આ પોઝિશન પર છું. એટલે રાધર દેન ઘરની પાસે જોબ મળે, જોબ હોય ત્યાં ઘર લઈ લો. એક્ઝેક્ટલી સાચી વાત છે સર. સર આના સિવાય જોબ તો એક એક પાર્ટ છે જ, કે કેમિકલ એન્જિનિયરિંગ કર્યા પછી જોબ સ્કોપ ઘણો વાસ્ટ છે. પણ જો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય કે કન્સલ્ટન્સી કરવી હોય આપણે કેમિકલ એન્જિનિયરિંગની અંદર, તો એના વિશે તમે શું કહી શકો? જોબની સાથે ઓફકોર્સ જો તમારી પાસે ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ સારું છે અથવા તમારી ફેમિલીમાં કોઈ કેમિકલના બિઝનેસીસમાં છે તો બિઝનેસ બહુ સારી વસ્તુ છે. અને આજની તારીખે ગવર્મેન્ટ ઓફ ગુજરાત સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ્સ માટે ઘણું બધું ફંડિંગ આપે છે. તમારે ખાલી તમારા આઈડિયાઝ લઈને એમની પાસે જવાનું છે. યુ નીડ ટુ કન્વિન્સ કે ભાઈ તમે આ જે કરો છો એનાથી આટલી બેનિફિટ થશે, ગવર્મેન્ટને આટલો બેનિફિટ થશે, પોતાને આટલો બેનિફિટ થશે, સોસાયટીને આ બેનિફિટ થશે, તો તમે આરામથી એ કરી શકો છો. રાઈટ. એટલે જોબની સાથે સાથે કન્સલ્ટન્સીના પણ એટલા જ ચાન્સીસ છે કે જો પોતાનામાં પોટેન્શિયલ હોય અને એ લોકો પ્રેક્ટિકલી સારી રીતે જો બધી જ વસ્તુ શીખ્યા હોય તો એ લોકો કન્સલ્ટન્સી પણ આવી રીતે શરૂ કરી શકે છે. કરી શકે. પણ હું એવું એડવાઇસ કરીશ કે પહેલા પાસ આઉટ થઈને પહેલા 5 વર્ષ બરાબર શીખે પછી કન્સલ્ટન્સી પર ફોકસ કરે. ટ્રુ ટ્રુ. સર એક લાસ્ટ ક્વેશ્ચન, કે જ્યારે પણ વિદ્યાર્થીઓ ફ્રેશર્સ હોય છે ત્યારે નવી નવી જોબ શરૂ કરે છે ત્યારે એ ફિલ્ડની અંદર એ લોકોને ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે છે, કે ટાઈમ મેનેજમેન્ટ, સૌથી પહેલાથી શરૂઆત કરીએ તો ટાઈમ મેનેજમેન્ટ, કારણ કે વિદ્યાર્થીઓએ કદાચ એ કોઈ દિવસ કર્યું જ નથી એમ. તો જોબ પ્લેસમેન્ટ ઉપર એવા બીજા કયા કયા પ્રોબ્લેમ્સ આવે જે વિદ્યાર્થીઓ અત્યારે એ લોકો પાસે સમય છે તો એ લોકો એના માટે તૈયાર થઈ શકે કે આ બધી વસ્તુ અમારે કેર કરવાની છે, અને એ લોકોની ડેઈલી લાઈફમાં એ લોકો વર્ક પ્લેસ ઉપર એ લોકોને શું ધ્યાન રાખવું જોઈએ?
સી વર્ક પ્લેસ પર બેઝિકલી હું તમને કહું તો ટાઈમ મેનેજમેન્ટ એક તમે કીધું ડેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ એ નહીં કરે તો એ મતલબ એ દિલથી નહીં કરતા હોય તો પણ એ ઓટોમેટિકલી આવી જાય કેમ કે કોલેજમાં એક લેક્ચરમાં મોડો આવે તો સર કે મેડમ એ લોકોને ક્લાસરૂમમાં અલાઉડ કરે છે બેસવા માટે કંપનીમાં તો ઘરે પાછા મોકલી દે હાફ ડે સેલરી કટ થઈ જાય એટલે એ એક એ લોકોનું લર્નિંગ ઓટોમેટિકલી આવી જાય છે પણ હું એવું બેઝિકલી બિલીવ કરું છું કે નોટ ઓનલી ઇન ઓર્ગેનાઇઝેશન તમે કોઈ પણ ફિલ્ડમાં ડિસિપ્લિન ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર તમે જેટલા ડિસિપ્લિન હો ઇન ટર્મ્સ ઓફ ટાઈમ ઇન ટર્મ્સ ઓફ યોર ફૂડ ઇન ટર્મ્સ ઓફ યોર હેલ્થ ઇન ટર્મ્સ ઓફ લર્નિંગ જેટલા તમે ડિસિપ્લિન એટલું તમારું ફ્યુચર બ્રાઇટ હું બેઝિકલી સક્સેસને 3D પર ડિફાઇન કરું છું ફર્સ્ટ ડી ઇઝ ડિટર્મિનેશન સેકન્ડ ડી ઇઝ યોર ડેડિકેશન એન્ડ થર્ડ ડી ઇઝ યોર ડિસિપ્લિન સો ડિટરમાઇન્ડ હોય કે ભાઈ મારે આ કરવું જ છે તો એ કરાશે એને માટે શું બે વસ્તુની જરૂર પડે છે તો એક છે ડેડિકેશન અને બીજું છે ડિસિપ્લિન રાઈટ થેન્ક યુ સો મચ સર કે તમે આજે આટલો સારો સમય કાઢીને અમને લોકોને માર્ગદર્શન આપ્યું જેટલા વિદ્યાર્થીઓ પણ સાંભળતા હશે આઈ થિંક એ લોકોને પણ એ લોકોનો કોન્સેપ્ટ ક્લિયર થયો હશે કે કેમિકલ એન્જિનિયરિંગ શું છે અને એમાં કોઈ મેલ ફિમેલ કે ટ્રાન્સજેન્ડરનું બેરિયર નથી તમે મેલ હોય કે ફિમેલ હોય તમારા પોટેન્શિયલ પ્રમાણે તમને જોબ મળવાની જ છે ઇવન જોબ સ્કોપ પણ બીજી બધી બ્રાન્ચની કમ્પેરિઝનમાં તમને જોબ સ્કોપ પણ ઘણા સારા છે એ એટલું સારું તમે અમને માર્ગદર્શન આપ્યું એના બદલ હું વિદ્યાભારતી ટ્રસ્ટ અને SN પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર તરફથી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું સર આઈ હોપ કે ભવિષ્યમાં પણ આપણે આવા સેશન્સ વિદ્યાર્થીઓ માટે કરતા રહીશું જેથી કરીને એ લોકોને કેમિકલ એન્જિનિયરિંગ અને એની ટેકનોલોજી વિશે વધારે સારી રીતે આપણે ડીપમાં એ લોકોને એક્સપ્લેન કરી શકીએ થેન્ક યુ સો મચ તમારા ટાઈમ થેન્ક યુ Babain village, which is located some 35 kilometers from Surat city, typifies development. Here villagers enjoy all the facilities that one living in the city does. And undoubtedly, Babain has withstood all the parameters of being the best gram panchayat and hence been remarked as golden village. And what enhances more to its beauty is the magnificent replica of world's tallest statue, that is Sardar Vallabhbhai Patel's. In the past independence period, Bardoli created another history by establishing the first farmers cooperative sugar factory in Gujarat in 1955 named Shri Kedut Sehkari Khand Udyog Mandali Limited located at Babain and is the largest cooperative sugar factory in Asia. India is a rapidly changing country across globe in which inclusive, high-quality education is of utmost importance for its future prosperity and has a veritable army of 600 million young people under the age of 25. Having said that, Vidya Bharati Trust, a conglomerate institution which could be founded in 1980 due to vision and mission of admirable trustees of Umrah, bestowing it with the land of 35 acres for a noble cause. Situated in the vicinity of Bardoli, the nucleus of the political activity during our freedom struggle, Shri Sitaram Bhai Naranji Patel Institute of Technology and Research Center, Degree College, is the premier institution approved by the All India Council for Technical Education, AICTE, New Delhi and affiliated with Gujarat Technological University, GTU, Ahmedabad, Gujarat imparting technical education offering following undergraduate courses, Chemical Engineering, Civil Engineering, Computer Science and Engineering, Electrical Engineering, Electronics and Communication Engineering and Mechanical Engineering.
and it also deals into post-graduation courses offering Masters of Engineering into Construction Engineering and Management, Signal Processing and Communication, and Production Engineering. SN Patel Institute of Technology and Research Center, Umrak, established in 2008, first ever technical undergraduate institute in Bardoli region. Since 2012, this institute is postgraduate center. Right now, 6 undergraduate program and 3 postgraduate courses running in SNPIT. Qualified SNPIT team with more than 20 faculty members either completed PhD or pursuing PhD from IIT, NIT. In last 8 years, from 2012 to 2019, 13 gold medals at university level fetched by SNPIT students in various courses. We believe in positive vibes and exponential growth of our students. It is urged to visit once and have insight of campus. Chemical Engineering Department has started in the year 2014. In this 6 years of academic journey, department has done an excellent job in achieving academic goals. The department has developed state-of-the-art laboratories. Along with this, Chemical Engineering Department has been recognized as Schedule 1 Environmental Auditor by Gujarat Pollution Control Board, which is having NABL accredited laboratory. We, the team of SNPIT, will continuously making positive effort to promote quality education, research transformation and enhance professional trait among students with the help of advanced well-equipped laboratory facilities. The Department of Civil Engineering also offers Master's program in Construction Engineering and Management. Students are actively showcasing their research potential through project and active participation in extracurricular activities and events. Computer Science and Engineering branch deals with developing software and integrated hardware to solve real-life problems. It incorporates study of design, development and analysis of software as well as hardware used to solve problems in a variety of business, scientific and social contexts. Welcome to Electronics and Communication Engineering Department. This department was established in the year 2008 with an intake of 60 students. In the year 2013, it started post-graduation program with specialization in ME signal processing and communication with an intake of 24 students. This particular program prepares the students with not only fundamentals of maths and science, but also provide them an insight learning in the fields of analog electronics, digital electronics, microwave engineering, communication engineering, signal processing, image processing, embedded systems, and VLSI design. The Department of Electrical Engineering of our college offering facilities like well-developed infrastructure, regularly maintained and constantly upgrading laboratories based on industries and research activities. We have upgraded laboratories of electrical machine,
power system production, power electronics and computer lab to perform simulations for various projects. Mechanical engineering is one of the oldest and broadest engineering disciplines. It combines principles of engineering physics and mathematics for design, analyze, manufacture and maintain the mechanical system. Currently, our department offers one undergraduate program, Mechanical Engineering, as well as one postgraduate program, Production Engineering. We harness pragmatism through enriched laboratories consisting of working equipments. Department have basic mechanical engineering lab, computer aided design lab, fluid mechanics lab, fluid power engineering lab, heat and mass transfer lab, internal combustion engineering lab, and well equipped workshop. My name is Semwes Daniel, and I'm coming from Uganda. And I was enrolled in this college doing a course in electrical engineering. I'm pursuing my degree in electrical engineering. Particularly, I joined this college because it's capable of raising my capacity of becoming an electrical engineer, and they have good faculty. I have a good experience. My name is Gideon Okrut. I'm a Ugandan. I'm pursuing my civil engineering bachelor's degree at SNPIT. My experience with the college so far has given me the Indian diversity culture. The faculty are close to the people, so I feel at home.